हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું એકદમ ઢાબા સ્ટાઇલ દૂધી અને ચણાની દાળનું શાક। ફ્રેન્ડ્સ, રેગ્યુલર બનતા શાકને જ એકદમ અલગ ટચ આપેલો છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ એકદમ ચટપટા મસાલા સાથે દૂધી ચણાની દાળનું શાક। तो दूधी दाळનું શાક બનાવવા માટે અહીંયા મેં 1 નંગ દૂધી લીધેલી છે, જે આપણે અડધી દૂધીનો ઉપયોગ કરશું। અને સાથે 1/4 કપ ચણાની દાળ 15 થી 20 મિનિટ પહેલાં પલાળી દીધેલી છે। અને અહીંયા તમે જુઓ કે હાથેથી કટ કરતાં ચણાની દાળ એકદમ સરસ કટ થઈ જાય છે। દૂધી દાળનું શાક બનાવવામાં ચણાની દાળને થોડી વાર પહેલાં પલાળવી ખાસ જરૂરી છે, જેથી દૂધી અને દાળ એકસાથે સરખા બફાઈ જાય। જો તમે દાળ પલાળ્યા વગર શાક બનાવશો તો દૂધી મેસી થઈ જશે અને દાળ બફાશે નહીં। એટલે બંને વસ્તુને એકસાથે બાફવા માટે દાળ પલાળવી ખાસ જરૂરી છે। અને સાથે 1 નંગ સરસ પાકું ટમેટું લીધેલું છે, તો ટમેટું અને ચણાની દાળ સાઈડ પર રાખી દેશું અને દૂધી સમારી લેશું। અહીંયા અડધી દૂધીનો ઉપયોગ કરીએ અને અડધી દૂધી સાઈડ પર રાખી દઈએ। દૂધીના 2 ભાગ કરી અને આ રીતે ઊભા કાપા કરી લેવાના, જેથી એક સરખી દૂધી સમારાઈ જાય। અને દૂધી પણ બને ત્યાં સુધી કૂણી લેવાની, જેથી શાક સ્વાદમાં સરસ મીઠું થાય। તો દૂધી સમારી લીધી છે, હવે સ્વાદિષ્ટ એવું શાક તૈયાર કરીએ। તો શાક બનાવવા માટે ગેસ પર કુકર મૂકેલું છે અને કુકરમાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં ચપટી હિંગ ઉમેરશું અને તેલમાં જ આપણે થોડી હળદર પણ ઉમેરી દઈશું। હવે જે સમારીને રાખેલી દૂધી છે એ કુકરમાં ઉમેરી દઈશું અને દૂધીની સાથે જ આપણે ચણાની દાળનું પાણી કાઢી લીધું છે એ પણ ઉમેરી દઈશું। બધું જ એકદમ સરસ મિક્સ કરી લઈશું। દૂધી દાળનું શાક બનાવવામાં તમે જેટલી દૂધી લેતા હોય એનાથી અડધી ક્વોન્ટિટીમાં ચણાની દાળ લેવાની। અહીંયા જુઓ કે દૂધી અને દાળ આપણે તેલ સાથે એકદમ સરસ મિક્સ કરી લીધી છે, તો થોડું મીઠું પણ ઉમેરી દઈશું અને બધું એકદમ સરસ મિક્સ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં અનેક વખત દૂધી દાળનું શાક બનેલું હશે, પણ તમે એક વખત આ નવી રીતે ટ્રાય કરજો। શાક ઓછા તેલમાં એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે। અહીંયા બધું જ એકદમ સરસ મિક્સ કરી લીધું છે। હવે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું। બધું જ સારી રીતે મિક્સ કરી અને 3 થી 4 સીટી થવા દેશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખશું। કુકરમાં 4 સીટી થઈ ગઈ છે, તો કુકર સાઈડ પર રાખી દઈશું અને હવે શાકનો સ્પેશિયલ વઘાર કરશું। તો ગેસ પર કઢાઈ મૂકેલી છે, કઢાઈમાં તેલ ઉમેરશું। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને સાથે અડધી ચમચી જીરું પણ ઉમેરી દઈશું અને 20 થી 25 દાણા સૂકી મેથી ઉમેરી દઈશું। સૂકી મેથીનો પણ આ શાકમાં બહુ સરસ સ્વાદ આવે છે, તો ખાસ ઉમેરવી। સાથે 1 સૂકું લાલ મરચું, 1 તમાલપત્રના ટુકડા અને મીઠા લીમડાના 8 થી 10 પાન મેં આ રીતે સમારી લીધા છે, એ પણ ઉમેરી દઈશું। બધું એકદમ સરસ કકડી જાય એટલે 1 લીલા મરચાંના ટુકડા મેં આ રીતે કરી લીધા છે, એ ઉમેરી દઈશું। આ મરચું વધારે તીખું નથી એટલે મેં મરચાંનું પ્રમાણ થોડું વધારે લીધું છે, પણ તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો। અને સાથે વઘારમાં 1 ચમચી જ આપણે ચણાનો લોટ ઉમેરશું। થોડો ચણાનો લોટ ઉમેરવાથી ગ્રેવી સરસ ઘટ થશે અને શાકનો સ્વાદ પણ બહુ સરસ આવશે। આ રીતે તેલમાં લોટ ઉમેરી દેશો એટલે લોટ તેલ સાથે સારી રીતે સંતળાઈ જશે। તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં આપણે તેલમાં જે લોટ ઉમેરેલો છે એનો કલર થોડો બ્રાઉન થઈ ગયો છે। તો વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે। હવે જે ટમેટું હતું એના મેં આ રીતે બારીક સમારી લીધું છે, એ ટમેટું પણ કઢાઈમાં ઉમેરી દઈશું। શાકનો વઘાર કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની, જેથી મસાલાનો પ્રોપર સ્વાદ આવે। જો ગેસની ફ્લેમ ફાસ્ટ હશે તો તેલમાં ઉમેરેલા મસાલા થોડા બળી જશે, પરિણામે શાકનો સ્વાદ એકદમ સરસ નહીં આવે। તો હવે ટમેટાં આપણે કઢાઈમાં ઉમેરી દીધા છે, ગેસની ફ્લેમ એકદમ ધીમી છે।
ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધીમાં શાકમાં ઉમેરવા માટેની સ્પેશિયલ મસાલા પેસ્ટ તૈયાર કરી લઈએ. ઢાંકણ ઢાંકી દઈશું. તો મસાલા પેસ્ટ બનાવવા માટે અહીંયા મેં ઘરનું જમાવેલું એકદમ ફ્રેશ દહીં લીધેલું છે. દહીં થોડું ફેટી લઈશું. હવે દહીં સાથે મસાલા કરી લઈશું. મસાલામાં 2 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર. થોડી હળદર. હળદર આપણે ચણાની દાળ અને દૂધી બાફી એમાં પણ ઉમેરેલી છે, એટલે હળદર થોડું ધ્યાન રાખીને ઉમેરવાની. અને અડધી ચમચીથી ઓછું મીઠું ઉમેરશું. મીઠું પણ આપણે દાળ અને દૂધી બાફવામાં ઉમેરેલું છે, એટલે મીઠું પણ જાળવીને ઉમેરવાનું. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. આ રીતે મસાલા પેસ્ટ બનાવી અને શાકમાં ઉમેરવાથી શાકનો સ્વાદ બહુ સરસ આવે છે અને મસાલા બળતા નથી. અહીં આપણી મસાલા પેસ્ટ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા ટમેટાં જોઈએ તો તમે જોઈ શકો છો કે ટમેટાં એકદમ સરસ સંતળાઈ ગયા છે અને તેલ પણ અલગ થઈ ગયું છે. ચમચાથી મેશ કરતાં તમે જોઈ શકો છો કે ટમેટાં એકદમ સરસ મેશ થઈ જાય છે. એક વખત બધું એકદમ સરસ મિક્સ કરી લીધા પછી જે આપણે મસાલા પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે એ કડાઈમાં ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, ઘણી વખત એવું બનતું હોય છે કે તમે કોઈ શાક સાથે દહીંની પેસ્ટ ઉમેરો તો દહીં ફાટી જતું હોય છે. તો એના માટે તમારે ઠંડા દહીંનો ઉપયોગ કરવાનો. ગેસની ફ્લેમ ધીમી રાખી જો તમે ફ્રીજમાંથી કાઢેલું ઠંડુ દહીં કે દહીંની પેસ્ટ કડાઈમાં ઉમેરશો તો ઠંડા દહીંવાળી પેસ્ટ ક્યારેય પણ ફાટશે નહીં. તો અહીંયા તમે જુઓ કે આપણે કડાઈમાં ઉમેરેલી દહીંની પેસ્ટ બિલકુલ ફાટી નથી. હવે બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. બધું જ સારી રીતે મિક્સ કરી લીધા પછી ફરી થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી આપણી પેસ્ટ એકદમ મસ્ત તૈયાર થઈ જાય. તો થોડીવાર પછી ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે મસાલા પેસ્ટમાંથી એકદમ સરસ તેલ અલગ પડી ગયું છે. બધું એક વખત સારી રીતે મિક્સ કરી લેવાનું. અને આપણી ગ્રેવી તૈયાર થઈ ત્યાં સુધીમાં આપણા કુકરના હવા પણ રિલીઝ થઈ ગઈ છે. અને તમે જુઓ કે ચણાની દાળ અને દૂધી બંને એકસાથે સરસ બફાઈ ગયા છે. દૂધી મેશ પણ નથી થઈ અને ચણાની દાળ પણ એકદમ સરસ બફાઈ ગઈ છે. એટલે જ તમને કહેલું કે દૂધી અને દાળનું શાક બનાવો ત્યારે દાળને પહેલાં પલાળી દેવાની. હવે દૂધી દાળ આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને બધું હળવા હાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે જે બાઉલમાં આપણે મસાલા પેસ્ટ તૈયાર કરેલી એમાં થોડું પાણી ઉમેરી અને મસાલા પેસ્ટવાળું પાણી પણ આપણે કડાઈમાં ઉમેરી દઈશું. અને ગેસની ફ્લેમ ધીમી રાખી અને ફરી થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ગ્રેવીની એકદમ સરસ ફ્લેવર દૂધી અને દાળ સાથે આવી જાય. આગળ આપણે થોડા મસાલા ઉમેરવાના છે. થોડીવાર પછી શાક ચેક કરીએ તો અહીંયા તમે જુઓ ગ્રેવી સાથે ચણાની દાળ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને શાકનો કલર તો જુઓ, જોઈને ખાવાની ઈચ્છા થઈ જાય એવો તૈયાર થયેલો છે. હવે બાકીના મસાલામાં હું અહીંયા 1 ચમચી ઘરના દૂધની મલાઈ 1 ચમચી ઘરની મલાઈ નાખું છું. મલાઈ નાખવાથી શાકનો સ્વાદ એકદમ સરસ ક્રીમી આવશે. મલાઈ નાખવી ટોટલ ઓપ્શનલ છે, પણ થોડી મલાઈ નાખવાથી શાકનો સ્વાદ બહુ સરસ આવે છે, એટલે હું મલાઈ ઉમેરી રહી છું. મલાઈને શાક સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. અને સાથે જ આ શાકમાં આપણે દહીં અને ટમેટાં બંનેનો ઉપયોગ કરેલો છે, એટલે 1 ચમચી ખાંડ પણ ઉમેરું છું. ખાંડ નાખવી પણ ટોટલી ઓપ્શનલ છે. જો તમને ગળાશ પસંદ ના હોય તો ખાંડ સ્કીપ કરી શકો છો અને ખાંડને બદલે તમે ગોળ પણ ઉમેરી શકો છો. 1 ચમચી જેટલી કસૂરી મેથી હાથેથી ચોળીને ઉમેરી દઈશું અને ચપટી ગરમ મસાલો ઉમેરશું. બધું જ એકદમ સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, શાકનું ઢાંકણ ખોલતા જ એકદમ મસ્ત સુગંધ આવી રહી છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું આ શાક તૈયાર થયેલું છે. તૈયાર થયેલું શાક ગરમા ગરમ ફુલકા રોટલી સાથે સર્વ કરશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ઉપરથી કોથમરી નાખીને ગાર્નિશ કરશું.
તો તૈયાર છે એકદમ નવા મસાલા સાથે અને પરફેક્ટ સ્વાદ સાથે બનેલું દૂધી ચણાની દાળનું શાક. ફ્રેન્ડ્સ, એક વખત તમે આ રીતે ચોક્કસ બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે એકદમ નવા મસાલા સાથે બનેલા દૂધી ચણાની દાળની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.